ઓકે, તો મસલ ફિઝિયોલોજી ચેન્જીસ ડ્યુરિંગ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. યસ, લાસ્ટ ટાઈમ આપણે સ્લાઇડિંગ થિયરી અથવા તો એને કહે છે વોક અલોન થિયરી અથવા તો રેચેટ થિયરી કમ્પ્લીટ કરી હતી. અને હવે એના પછી આવે છે કે એનર્જી ફોર મસ્ક્યુલર કોન્ટ્રેક્શન ક્યાંથી મળે છે બેઝિકલી. તો એમાં જોઈએ છે એનર્જી ઓફ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન. એનર્જી ફોર મૂવમેન્ટ ઓફ માયોસિન હેડ કે જે પાવર સ્ટ્રોક આપણે કહેતા હતા ઇઝ ઓપ્ટેન બાય બ્રેકડાઉન ઓફ એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ. એટલે કે એટીપી એને શેમાં બ્રેકડાઉન થાય તો મળે છે તો ઇન્ટુ એડિનોસાઇન ડાયફોસ્ફેટ અને ઇનઓર્ગેનિક ફોસ્ફેટ, દેટ ઇઝ પીઆઈ અને એડીપીની વાત કરે છે. સો જ્યારે એટીપીનું વિભાજન થાય અને એડીપી અને પીઆઈ એટલે કે ઇનઓર્ગેનિક ફોસ્ફેટ બનાવે છે ત્યારે એ કન્ડિશનમાંથી આપણને જે માયોસિનનો જે સ્ટ્રોક છે, પાવર સ્ટ્રોક છે, એની એનર્જી આપણને મળતી હોય છે. સો હેડ ઓફ માયોસિન હેઝ અ સાઇટ ઓફ ફોર એટીપી. માયોસિનના હેડની અંદર એટીપી માટેનો જગ્યા રહેલી હોય છે. એકચ્યુઅલી ધ હેડ ઇટસેલ્ફ કેન એક્ટ એઝ અ એન્ઝાઇમ એટીપીએઝ. કોઈ પણ વસ્તુની પાછળ એઝ લાગે એટલે એને તોડવાવાળી વસ્તુની વાત થઈ કહેવાય, બરાબર? એટલે એવો એન્ઝાઇમ કે જે એટીપીને તોડી શકે છે. સો હેડ ઓફ માયોસિન હેઝ અ સાઇટ ફોર એટીપી. Actually, the head itself can act as a enzyme ATPase and catalyze એટલે કે તોડવું, catalyze the breakdown of ATP. Even before the onset of contraction, an ATP molecule bind with the myosin head. Contraction થવાનું સ્ટાર્ટ થાય છે એની પહેલાં જ, ઓબ્વિયસલી એની પહેલાં જ થાય. કેમ? કારણ કે એ થશે, એટીપી બ્રેકડાઉન થશે પછી તો એનર્જી જનરેટ થશે ને પછી કોન્ટ્રેક્શન થવાનું છે. એટલે એની પહેલાં આ પ્રોસેસ થઈ જતી હોય છે. સો ઇવન બિફોર ધ ઓનસેટ ઓફ કોન્ટ્રેક્શન એન એટીપી મોલેક્યુલ બાઇન્ડ વિથ ધ માયોસિન હેડ. જ્યારે કોન્ટ્રેક્શન થવાનું છે એની પહેલાં માયોસિનના હેડ ઉપર એટીપી બાઇન્ડ થઈ જતું હોય છે. હવે શું થાય છે તો વેન ટ્રોપોમાયોસિન મૂવ્સ ટુ એક્સપોઝ ધ એક્ટિવ સાઇટ. એક્ટિવ સાઇટ કઈ જગ્યાએ હતી? એક્ટિંગ ફિલામેન્ટની અંદર રહેલા એફ એક્ટિન ઉપર એક્ટિવ સાઇટ રહેલી હોય છે, બરાબર? યસ, પણ એને કવર કોણ કરી રાખતું હતું? તો ટ્રોપોમાયોસિન એને કવર કરી રાખતું હતું. સો શું કહે છે કે વેન ટ્રોપોમાયોસિન મૂવ્સ ટુ એક્સપોઝ ધ એક્ટિવ સાઇટ, ધ હેડ ઇઝ અટેચ ટુ એક્ટિવ સાઇટ. નાવ એટીપીએસ ક્લેવ્સ એટીપી ઇન્ટુ એડીપી એન્ડ પીઆઈ. જ્યારે અટેચ થાય છે એ પછી એટીપીએસ એટલે એવો એન્ઝાઇમ કે જે એટીપીને તોડવાનો છે. ઇટ ક્લેવ્સ એટલે છૂટા પાડવું, તોડવું. તો શેમાં એનું વિભાજન કરે છે? claves the ATP into ADP and PI, that is inorganic phosphate, which remains in head itself. આ બંને વસ્તુ માથાની માયોસિનના હેડની અંદર જ રહે છે. The energy released during this process is utilized for the contraction. અને આ જે વિભાજન વખતે જે એનર્જી પ્રોડ્યુસ થાય છે એનો યુઝ આપણને ક્યાં આગળ જોવા મળે છે? તો ઇન ધ કોન્ટ્રેક્શન. હવે when head is tilted, the ADP and PI, that is inorganic phosphate, are released and a new ATP molecule bind with the head. એટલે શું કીધું? જ્યારે હેડ ટિલ્ટ થઈ જાય છે, ટિલ્ટ એટલે જ્યારે પાવર સ્ટ્રોક થઈ જાય છે ત્યારે શું થાય છે? ધ એડીપી એન્ડ પીઆઈ આર રિલીઝ. એટલે એની અંદર હેડની અંદરથી સૌથી પહેલાં શું થાય છે? હેડ જ્યારે અટેચ થાય છે એ વખત તે એટીપી નું વિભાજન થાય છે એટીપીએસ એન્ઝાઇમ દ્વારા. શેમાં વિભાજન થાય છે? એડીપી અને પીઆઈ, એડિનોસાઇન ડાયફોસ્ફેટ અને ઇનઓર્ગેનિક ફોસ્ફેટની અંદર એનું વિભાજન થાય છે અને જોડે જોડે એનર્જી છૂટી પડે છે. એ એનર્જીના લીધે હેડ ટિલ્ટ થાય છે, એટલે કે પાવર સ્ટ્રોક વાગે છે, ઉપરનો એક્ટિંગનો ફિલામેન્ટ સાઈડમાં ખસે છે અને આ કોન્ટ્રેક્શનની પ્રોસેસ થાય છે. હવે ત્યાંથી એ માયોસિન એક વખત આવું ટિલ્ટ થઈ ગયું હેડ, પછી પાછું ત્યાંથી છૂટું પડશે. એ જ્યારે છૂટું પડે છે એ વખતની વાત કરે છે. વેન હેડ ઇઝ ટિલ્ટેડ, જ્યારે ટિલ્ટ થઈ ગયું પછી ધ એડીપી એન્ડ એપીઆઈ એટલે કે ઇનઓર્ગેનિક ફોસ્ફેટ આર રિલીઝ એન્ડ અ ન્યૂ એટીપી મોલેક્યુલ બાઇન્ડ વિથ ધ હેડ.
બરાબર. ટિલ્ટ થયા પછી, પાવર સ્ટ્રોક વાગી ગયા પછીની વાત છે. ત્યાંથી એડીપી, હેડની અંદર રહેલો એડીપી અને પીઆઈ ત્યાંથી નીકળી જશે અને નવો એટીપી મોલેક્યુલ ત્યાં આગળ એન્ટર થશે હેડની અંદર. ધીસ પ્રોસેસ ઇઝ રિપીટેડ અન્ટિલ ધ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન ઇઝ કમ્પ્લીટેડ. આ પ્રોસેસ ત્યાં સુધી રિપીટેડલી થયા કરશે જ્યાં સુધી કોન્ટ્રેક્શન પૂરું નહીં થાય ત્યાં સુધી. ઓકે, સો આ રીતની બેઝિકલી જે કોન્ટ્રેક્શન હતું એની એનર્જી આપણને આ રીતે મળે છે. બરાબર. સો બેઝિકલી ઇન જનરલ આપણે ઉપર છેલ્લું જોવા જઈએ તો આપણને એવું કીધું કે ભાઈ એટીપીમાંથી મળે છે, એ વસ્તુ કન્ફર્મ. પણ માયોસિનના હેડની અંદર એટીપી રહેલું હોય છે. જ્યારે માયોસિનનું હેડ એક્ટિન ફિલામેન્ટના એક્ટિવ સાઇટ ઉપર એટલે કે એફ એક્ટિન ઉપર રહેલી એક્ટિવ સાઇટ ઉપર જઈને અટેચ થાય છે, ત્યારે હેડની અંદર રહેલું એટીપી એ કેટેલાઇઝ થાય છે. કોના દ્વારા? તો હેડની અંદર જ એન્ઝાઇમ એટીપી જ રહેલો છે. શેમાં એ બંનેનું વિભાજન થાય છે? એટીપીનું શેમાં વિભાજન થાય છે? તો એડિનોસાઇન ડાયફોસ્ફેટ એટલે કે એડીપીમાં, અને પીઆઈ દેટ ઇઝ ઇનઓર્ગેનિક ફોસ્ફેટમાં વિભાજન થાય છે. એ થયા પછી આ વિભાજનના લીધે એનર્જી છૂટી પડી અને પાવર સ્ટ્રોક થાય છે, એટલે કે હેડ ટિલ્ટ થાય છે. હેડ ટિલ્ટ થાય છે ત્યાં સુધી એડીપી અને ઇનઓર્ગેનિક ફોસ્ફેટ એ બંને ત્યાં જ રહે છે. ત્યાં એટલે કે માયોસિનના હેડની અંદર જ રહે છે. પણ એ પછી ટિલ્ટ થઈ ગયા પછી, પાવર સ્ટ્રોક લાગી ગયા પછી, એટલે કે એક્ટિંગ ફિલામેન્ટને પુલ કરી દીધા પછી એ એડીપી અને પીઆઈ ત્યાંથી હેડની અંદરથી બહાર નીકળશે અને નવા એટીપી એ હેડની અંદર ઇન્ટ્રોડ્યુસ થશે. બરાબર. કેમ? કારણ કે આ પ્રોસેસ આપણે કન્ટિન્યુઅસલી રિપીટેડ કરી રાખવાની છે. જ્યાં સુધી મસલ કોન્ટ્રેક્શન પૂરું નહીં થાય ત્યાં સુધી આ પ્રોસેસ કન્ટિન્યુ રહેશે. ઓકે, સો ધીસ વોઝ ધ કોન્ટ્રેક્શનનો ટાઈમ. હવે વાત આવે છે રિલેક્સેશન ઓફ ધ મસલ્સ. So relaxation of the muscles occur when the calcium ion are pumped back into the L tubules. When calcium ion enter the L tubules, calcium content in sarcoplasm decreases, leading to release of calcium from the troponin. ઓકે, સો બેઝિકલી પહેલે પ્રોસેસ એક છે ને, આપણે લાસ્ટ ટાઈમ એક સરસ પેલી ફિગર જોઈ હતી. વેઇટ આમાં આઈ થિંક નેટ ઉપર જોઈ હતી. ચેન્જીસ ડ્યુરિંગ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન. ચેન્જીસ પકડવું જ નથી. આ એક્ટિંગ માયોસિનનું આપેલું છે. આપણે પેલું સેલ્યુલર લેવલ ઉપર જોવાનું હતું. આઈ થિંક કદાચ હાજી કેલ્શિયમ રિલીઝ થતું હતું એની વાત છે. બરાબર. સો એલ ટિબ્યુલ્સ, ટી ટિબ્યુલ્સમાંથી એનું પેલું લાઈક જે સ્ટિમ્યુલેશન હતું એ આવતું હતું. ટી ટિબ્યુલ્સમાંથી પછી એલ ટિબ્યુલ્સમાં જતું હતું અને ત્યાંથી આપણને કેલ્શિયમ રિલીઝ થતું હતું. એ કેલ્શિયમ આ ટ્રોપોનિન ઉપર બેસતું હતું અને ટ્રોપોનિનના લીધે ટ્રોપોમાયોસિનની આખી જે ચેઇન હતી એ ઉપરની સાઈડ પુલ આઉટ થતી હતી અને પુલ આઉટ થવાના લીધે એ એક્ટિવ સાઈડ ખુલ્લી પડતી હતી અને ત્યાં આગળ આ માયોસિનના હેડ અટેચ થતા હતા. બરાબર, એ રીતની વાત હતી. સો હવે રિલેક્સેશન રિલેટેડ, હવે આખી પ્રોસેસ જે કોન્ટ્રેક્શનની પ્રોસેસ થઈ હવે એ પાછું બધું જ ઊંધું થવાનું છે. તો રિલેક્સેશન વખતે શું કહે છે? તો રિલેક્સેશન ઓફ ધ મસલ્સ અકર વેન ધ કેલ્શિયમ આયન આર પમ્પ્ડ બેક ઇન ટુ ધ એલ ટિબ્યુલ્સ. બરાબર. જે કેલ્શિયમ આયન સ્ટિમ્યુલેશનના લીધે આવ્યા હતા અને જે ટ્રોપોનિન જોડે અટેચ થયા હતા અને ટ્રોપોમાયોસિનની ચેનને ઉપરની સાઈડ ખેંચી હતી, હવે એ કેલ્શિયમ આયન બધા પાછા ક્યાં જતા રહ્યા? એલ ટિબ્યુલ્સમાં પાછા જતા રહે છે. તો
પેલી જે ટ્રોપોનિનની આખી જે ચેન હતી એના ઉપરની સાઈડ ખેંચી રાખવાવાળા કેલ્શિયમ હતા. હવે જો એ બધા કેલ્શિયમ પાછા એલટીબ્યુલ્સમાં જતા રહ્યા તો હવે એને ખેંચી કોઈ નહીં રાખે, બરાબર. એની ઉપર ખેંચી રાખવાવાળા પાવર જતો રહ્યો તો એ પાછું શું થશે, પાછી એ ટ્રોપોનિનની આખી ચેન એક્ટિંગ ફિલામેન્ટની ઉપર આવી જશે. એટલે શું થશે કે જે એક્ટિવ સાઇટ હતી, જે એક્ટિંગ ફિલામેન્ટ ઉપર માયોસિનનું હેડ જ્યાં આગળ કનેક્ટ થતું હતું એ એક્ટિવ સાઇટ હતી, એ પાછી હવે સંતાઈ જશે. એટલે શેના લીધે? ટ્રોપોમાયોસિનના લીધે એ પાર્ટ આખો ઢંકાઈ જશે, બરાબર. એટલે હવે અટેચ નહીં થઈ શકે. સો વન્સ અગેન, રિલેક્સેશન ઓફ ધ મસલ્સ અકર when the calcium ion are pumped back into L tubules. When calcium ion are enter the L tubules, calcium content in sarcoplasm decreases, leading to the release of calcium from the troponin. હવે બેઝિક જે સ્ટ્રક્ચર મીન્સ બેઝિક જે એનો કન્ટેન્ટ હતું, એનું પ્રમાણ હતું કેલ્શિયમનું, એ આખા મસલ સેલની અંદર ઓછું થઈ ગયું. કેમ? કારણ કે વધારાનું કેલ્શિયમ ક્યાં જતું રહ્યું? એલ ટેબ્યુલ્સની અંદર જતું રહ્યું. તો હવે જે ટ્રોપોમાયોસિન ઉપર અટેચ હતું ટ્રોપોનિન જોડે કેલ્શિયમ, એ હવે પાછું ક્યાં આવી જશે? સાર્કોપ્લાઝમમાં આવી જશે, બરાબર. એટલે ટ્રોપોનિન જોડે અટેચ નહીં રહે. સો calcium content in sarcoplasm decreases, leading to release of calcium ion from the troponin. It causes detachment of myosin from actin, followed by the relaxation of the muscles. Figure 31.9. અને ફિગર કહેવાતી હશે. અચ્છા, છોડો, જોઈએ છે હમણાં તો બી એક વખત, બરાબર. યસ. તો હવે શું થાય છે? ધ ડિટેચમેન્ટ ઓફ માયોસિન ફ્રોમ એક્ટિન ઓબ્ટેન્સ એનર્જી ફ્રોમ બ્રેકડાઉન ઓફ એટીપી. હવે ડિટેચમેન્ટ ઓફ માયોસિન from actin obtain energy from the break wait the detachment of myosin. હવે જે myosin actin જોડે means connected હતું એ detach થઈ ગયું. So the detachment of myosin from actin obtains energy from the breakdown of ATP. હવે જે એનર્જી આપણને એટીપીના બ્રેકડાઉનથી મળી હતી, મળી હતી એ વસ્તુની વાત નથી, પણ અહીંયા શું કહે છે કે જે માયોસિનના હેડ છે જે એક્ટિન જોડે અટેચ છે, પણ એને ત્યાંથી છૂટા પડવા માટે પણ એનર્જીની જરૂર પડે છે. એટલા માટે એ બ્રેકડાઉન ત્યાં આગળ એટીપીનું બ્રેકડાઉન અલગથી થવું પડશે. હેડને પુલ કરવા માટે તો જોઈતું જ તું, બરાબર. જે હેડને ટિલ્ટ કરવાનો હતો, આપણે જે પાવર સ્ટ્રોક આપવાનો હતો, એના માટે તો એટીપીની જરૂર હતી જ. પણ જે ડિટેચમેન્ટ થવાનું છે, હવે માયોસિનનું હેડ એક્ટિન જોડે અટેચ થઈ ગયું છે અને ત્યાંથી ડિટેચ થવાનું છે, એ વખતના ટાઈમમાં પણ એની જરૂર પડે છે. સો ધ ડિટેચમેન્ટ ઓફ માયોસિન ફ્રોમ એક્ટિન ઓબ્ટેન્સ એનર્જી ફ્રોમ બ્રેકડાઉન ઓફ એટીપી. એનર્જી આપણને ક્યાંથી મળે છે? અગેન એટીપીના બ્રેકડાઉન ઉપરથી. થસ કેમિકલ પ્રોસેસ ઓફ muscular relaxation is an active process, although the physical process is said to be passive. એટલે એક રીતે જોવા જઈએ ને તો વેઇટ, ચલો તમને છે ને ફિગર વાઇઝ જ બતાડું. યસ. તો યસ, આ એક્ટિંગ ફિલામેન્ટ, બરાબર. નીચે આ માયોસિન છે. માયોસિન આમ અને એનો હેડ. હવે શું થાય છે કે જ્યારે આ પુલ ભાઈ અહીંયાથી આપણે પેલી એલ ટેબ્યુલ્સમાંથી કેલ્શિયમ આવ્યું, કેલ્શિયમ આવવાના લીધે કેલ્શિયમ આવે છે. કેલ્શિયમ આવવાના લીધે શું થાય છે કે ભાઈ આપણું ટ્રોપોનિન આખું પુલ થઈ જાય છે, બરાબર. એના લીધે પછી આ કોન્સ્ટન્ટ એક અર્જમાં હોય છે. માયોસિનનું હેડ, તે હેડ આર પ્રોન ટુ અટેચ વિથ ધ એક્ટિવ સાઇટ ઓફ એફ એક્ટિન, બરાબર. એટલે જે તરત જ અહીંયા ખસે એટલે તરત એ ચોંટી ગયા પછી આપણને પાવર સ્ટ્રોક આપશે, બરાબર. આ બાજુ પુલ કરશે પોતાની બાજુ. તો એને એ વખતે એટીપી એટલે કે હેડની અંદર શું રહેલું હશે? એટીપીનું બ્રેકડાઉન થયા પછી એડીપી અને ઓર્ગેનિક
ફોસ્ફેટ રહેલા હશે, બરાબર. પછી શું થાય છે, એ જ્યારે પુલ થઈ જાય ને ત્યારે એડીપી અને ઓર્ગેનિક ફોસ્ફેટ એ બંને અહીંયાથી હેડમાંથી છૂટા પડીને જતા રહે છે, બરાબર. એટલે આ જતા રહ્યા અને હવે આને અહીંયાની એક્ટિવ સાઇટમાંથી છૂટા પડવા માટે નવો એટીપી જ્યારે હેડની અંદર આવશે તો જ આ મોલેક્યુલ એટલે કે તો જ માયોસિનનું હેડ એ એક્ટિવ સાઇટ ઉપરથી છૂટું પડીને પાછું પોતાની પોઝિશન ઉપર આવી શકશે. પછી શું થશે, અગેન આ અહીંયા પાછું પોતાની પોઝિશન ઉપર આવશે, પાછું અહીંયા ઉપર ચોંટશે, એટીપીનું પાછું બ્રેકડાઉન થશે, એડીપી અને ફોસ્ફેટ ઇનઓર્ગેનિક ફોસ્ફેટ પાછું એ પુલ કરશે. એટલે અહીંયા આગળ એ વખતે પુલ કરતી વખતે શું રહેલું હશે, એટીપીનું બ્રેકડાઉન થઈ ગયા પછી એડીપી ઇનઓર્ગેનિક ફોસ્ફેટ પ્લસ એનર્જી, બરાબર. એટલે અગેન એ આ રીતે અહીંયા સ્ટ્રોક આપશે. સ્ટ્રોક આપ્યા પછી ફરી પાછું એડીપી અને ઓર્ગેનિક ફોસ્ફેટની જરૂર નથી એટલે જતા રહેશે અને બીજો નવો એટીપી અહીંયા બેસશે. નવો એટીપી આવશે તો જ આ હેડ એ એક્ટિવ સાઇટ ઉપરથી ડિટેચ થઈને ફરી પાછું પોતાની રીપોઝિશનમાં આવશે, બરાબર. એટલે આ રીતની પ્રોસેસ કન્ટિન્યુઅસલી ચાલુ ને ચાલુ રહેશે. ઓકે, સો હવે વાત આવે છે મોલેક્યુલર મોટર. ઓકે, સો ધીસ વોઝ ધ થિંગ કે જેમાં ભાઈ એનર્જી લેવલે મોલેક્યુલર લેવલે કયા કયા ચેન્જીસ આવતા હોય છે, બરાબર. એનર્જી ઓફ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન અને રિલેક્સેશન ઓફ ધ મસલ. સો બેઝિકલી આમાં એમ કેમ એવું કીધું કે રિલેક્સેશન એ એક્ટિવ પ્રોસેસ છે, કારણ કે ફિઝિકલી જોવા જાવ ને તો તમારે કોન્ટ્રેક્ટ હાથને બાયસેપ્સને કર્લ કરતી વખતે એટલે ઊંચા લાવતી વખતે હાથને ઊંચો લાવતી વખતે એ તમારી એક્ટિવ પ્રોસેસ છે. પછી પાછું તમે છોડ દો તો હાથ એને જાતે નીચે જતો રહે છે, બરાબર. સો દેટ ઇઝ અ પેસિવ પ્રોસેસ. એટલે ફિઝિકલી જોવા જઈએ તો કોન્ટ્રેક્શન એ એક્ટિવ પ્રોસેસ છે કે જેમાં આપણે ધ્યાન લગાવીને કરવું પડે છે અને રિલેક્સેશન એ પેસિવ પ્રોસેસ છે. પણ જો મોલેક્યુલર લેવલ ઉપર જોવા જઈએ તો જે માયોસિનનું હેડ એ કોન્ટ્રેક્ટ કરીને અહીંયા લઈ આવ્યો છે એક્ટિંગ ફિલામેન્ટને, એ આ માયોસિનના હેડને ડિટેચ થઈને પાછું પોતાની જગ્યાએ જવા માટે શેની જરૂર પડશે, એટીપી એના હેડની અંદર આવશે તો જ એ અહીંયાથી ડિટેચ થશે અને પોતાની જગ્યાએ પાછું રિલેક્સ થઈને જઈ શકશે. સો એ પાછું પોતાની જગ્યાએ જાય તો જ રિલેક્સેશન થઈ શકે, નહીં તો આણે જો પકડી રાખ્યું હોય ઉપર એક્ટિનને તો રિલેક્સેશન થાય જ નહીં. સો એટલા માટે એવું કીધું કે ભાઈ એટીપી આવશે તો જ રિલેક્સ થશે, ને તો નહીં થાય. સો દેટ ઇઝ વાય ફિઝિકલ પ્રોસેસ એ પેસિવ પ્રોસેસ છે, બટ આપણે જો મોલેક્યુલર બેઝિસ પર જોવા જઈએ તો એ એક્ટિવ પ્રોસેસ છે. સો મસ્ક્યુલર રિલેક્સેશન ઇઝ એન એક્ટિવ પ્રોસેસ ઓલ્ધો ફિઝિકલ પ્રોસેસ ઇઝ સેડ ટુ બી અ પેસિવ વન. ઓકે, સો હવે આગળ આવે છે મોલેક્યુલર મોટર્સ. along with other proteins and some enzyme, actin and myosin from the molecular motor which are involved in the movement. Refer chapter 3 for the detail. સારું, ચલો હવે એના પછી છે કેમિકલ ચેન્જીસ ડ્યુરિંગ ધ મસ્ક્યુલર કોન્ટ્રેક્શન. એની અંદર પહેલું આવે છે લિબરેશન ઓફ એનર્જી, કે એનર્જી છૂટી પડે છે. ક્યાંથી છૂટી પડે છે? સો એનર્જી નેસેસરી ફોર મસ્ક્યુલર કોન્ટ્રેક્શન ઇઝ લિબરેટેડ ડ્યુરિંગ ધ પ્રોસેસ ઓફ બ્રેકડાઉન એન્ડ રીસિન્થેસિસ ઓફ એટીપી. બેઝિકલી આપણે ઉપર જે જોયું એની જ વાત કરે છે. સો એનર્જી જે જરૂરી છે મસલ કોન્ટ્રેક્શન વખતે એ ક્યાંથી મળે છે? તો ડ્યુરિંગ ધ process of breakdown and resynthesis of the ATP. આપણે પહેલું જોઈએ છે breakdown of ATP. So during muscular contraction, the supply of energy is from the breakdown of ATP. Once again, during the muscular contraction, જ્યારે મસલ્સનું કોન્ટ્રેક્શન થાય છે એ વખતે the supply of energy is from the breakdown of ATP. આપણે પહેલાં જોયું હતું એ, બરાબર. એટીપીનું બ્રેકડાઉન એડીપી અને એડિનોસાઇડ ડાયફોસ્ફેટ અને ઇનઓર્ગેનિક ફોસ્ફેટની અંદર થાય છે અને જોડે એનર્જી છૂટી પડે છે. So this is broken into ADP and inorganic phosphate, that is PI, and energy is liberated. That's why ATP gives ADP plus PI and energy. Sorry. Okay, energy liberated by the breakdown of ATP is responsible for the following activity during muscular contraction. ઓકે ચલો, એનર્જી એટીપીના બ્રેકડાઉનના લીધે કઈ પ્રોસેસીસ થાય છે મસ્ક્યુલર કોન્ટ્રેક્શનની અંદર એ જોઈએ. તો ફર્સ્ટ
spread of action potential into the મસલ્સની અંદર એક્શન પોટેન્શિયલનો સ્પ્રેડ થાય છે. સેકન્ડ, લિબરેશન ઓફ કેલ્શિયમ આયન ફ્રોમ ધ સિસ્ટરને ઓફ એલ ટિબ્યુલ્સ ઇન્ટુ ધ સાર્કોપ્લાઝમ. એ એટીપીના લીધે જ, એના બ્રેકડાઉનના લીધે જ કેલ્શિયમ આયન એ એલ ટિબ્યુલ્સમાંથી છૂટા પડીને સાર્કોપ્લાઝમની અંદર ફેલાય છે. મૂવમેન્ટ ઓફ માયોસિનનું હેડ મૂવ થાય છે. સ્લાઇડિંગ મિકેનિઝમ આખી જે થાય છે એ પણ એટીપીના બ્રેકડાઉનના લીધે જ થાય છે. ઓકે, સો બેઝિકલી 4 પ્રોસેસ આપણને કીધી કે પહેલું સ્પ્રેડ ઓફ એક્શન પોટેન્શિયલ, સેકન્ડ કેલ્શિયમ આયન એ એલ ટિબ્યુલ્સમાંથી સાર્કોપ્લાઝમમાં ફેલાઈ જાય છે, અને થર્ડ મૂવમેન્ટ ઓફ માયોસિન હેડ, અને ફોર્થ સ્લાઇડિંગ મિકેનિઝમ. Energy liberated during ATP breakdown is sufficient to maintain a full contraction of muscles in a short duration or less than 1 second. Okay, એનર્જી કે જે એટીપીના બ્રેકડાઉનથી આપણને મળી છે તે કેટલા ટાઈમ માટે સફિશિયન્ટ છે? તો બ્રેકડાઉન ઇઝ એટીપી બ્રેકડાઉન. Energy liberated during the ATP breakdown is sufficient to maintaining a full contraction of muscle for a short duration, કે જે 1 સેકન્ડ કરતાં પણ ઓછો ટાઈમ છે. એટલે કન્ટિન્યુઅસલી આપણે નવા એટીપી ની જરૂર પડશે, નવા એટીપીના બ્રેકડાઉનની જરૂર પડતી જ રહ્યા કરશે. એટલા માટે એટીપીનું રીસિન્થેસિસ પણ કરવું પડશે. સો નાઉ એડિનોસાઇડ ડાયફોસ્ફેટ એડીપી, કે જે છૂટું પડ્યું છે એની વાત છે, વિચ ઇઝ ફોર્મ ડ્યુરિંગ ધ એટીપી બ્રેકડાઉન ઇઝ ઇમિડિયેટલી યુટિલાઇઝ ફોર ધ રીસિન્થેસિસ ઓફ એટીપી. But the resynthesis of ATP and ADP cannot combine with the inorganic phosphate. It should combine with the high energy phosphate radical. There are 2 sources from which high energy phosphate is obtained, namely creatinine phosphate and carbohydrate metabolism. Okay, હવે બેઝિકલી આપણે શું કરીએ છીએ કે જો એટીપી બ્રેકડાઉન થયું હતું તો એની અંદરથી એક તો એડીપી મળ્યું હતું, એડિનોસાઇડ ડાયફોસ્ફેટ મળ્યું હતું, ઇનઓર્ગેનિક ફોસ્ફેટ એટલે કે પીઆઈ મળ્યું હતું, અને એનર્જી મળી હતી. હવે એની અંદરથી આ જે 3 વસ્તુઓ મળી એની અંદરથી એડીપીનો આપણે રીયુઝ કરી શકીશું, પણ એની જોડે પેલું ઇનઓર્ગેનિક ફોસ્ફેટ પાછું કમ્બાઈન નહીં થાય. એની જોડે કયું ફોસ્ફેટ કમ્બાઈન થવું પડશે? સો હાઈ એનર્જી ફોસ્ફેટ રેડિકલ એટલે એનો એક પાર્ટ, છૂટો પાર્ટ, પડેલો પાર્ટ, બરાબર, પણ એ હાઈ એનર્જીવાળો હોવો જોઈએ, આ ઇનઓર્ગેનિકવાળો નહીં. તો એ આપણને કઈ જગ્યાએથી મળશે? તો એના મેઇનલી 2 સોર્સ છે. તો કયા? તો there are 2 sources from which high energy phosphate is obtained, namely creatinine phosphate and carbohydrate metabolism. તો ક્યાંથી મળશે? એક તો creatinine phosphate માંથી મળશે અને બીજું carbohydrate metabolism ની અંદરથી મળશે. ક્રિએટિનાઇન નથી, ક્રિએટિન છે. ઓકે, ક્રિએટિન ફોસ્ફેટ અને કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમમાંથી મળે છે. ઓકે, સો યસ, ચલો હવે રીસિન્થેસિસ ઓફ એટીપી ફ્રોમ ક્રિએટિન ફોસ્ફેટ. Immediate supply of high energy phosphate radical is from the creatine phosphate, that is CP. Plenty of CP is available in the resting muscle. તો કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમ, ચાલો તમે અત્યારે એક્સરસાઇઝ કરવાની ચાલુ કરી, બરાબર, તો તમે એવું વિચારો કે મારા બ્લડની અંદરથી શુગર વપરાશે, એ શુગર પતી જશે, પછી લીવરની અંદરનું ગ્લાયકોજન વપરાશે, એ ગ્લાયકોજન પતી જશે, પછી ફેટ બંધ થવાનું ચાલુ થશે, બરાબર. બેઝિકલી આટલી લાંબી પ્રોસેસ છે. એવું નથી હોતું કે તમે હમણાં દોડવાનું ચાલુ કર્યું ને તમારી તરત ફેટ બંધ થવા માંડી, એવું સહેજ બી નથી હોતું. સૌથી પહેલાં તો શું હોય કે મસલ્સે હમણાં વર્ક કરવાનું ચાલુ કર્યું તો મસલ્સની અંદર પોતાનું ગ્લાયકોજન રહેલું છે, બરાબર, અને એની પહેલાં પણ આવી રીતે સીપી એટલે કે ક્રિએટિન ફોસ્ફેટ રહેલા છે. સો એ એનર્જી વપરાશે સૌથી પહેલાં, પછી મસલની અંદરનું ગ્લાયકોજન વપરાશે, પછી બ્લડની અંદરનું શુગર, એની અંદરનું ગ્લુકોઝ વપરાશે, એ પણ પતી જશે, તો લીવરની અંદરનું ગ્લાયકોજન વપરાશે, અને જો એ પતી જશે પછી ફેટ બ્રેકડાઉન થતી હોય છે. એટલે જો આપણે એમ વિચારીએ કે ભાઈ હું 5 કિલોમીટર દોડીને આવ્યો, ચલો હવે મેં બહુ બધી એનર્જી બાળી, હવે મારે ખાવું પડશે, એટલે ભૂખ લાગી, જો પાછું ખાઓ તો એટલે તમે બધું એનું એ જ વસ્તુ રિસ્ટોર કરીને મૂકી દો છો, બરાબર. સો એટલે એની અંદર એવો ફરક સહેજ બી પડશે નહીં. યસ, તો થેન્ક યુ. Yes, immediate supply of high energy phosphate radical is from the creatine phosphate CP, અને બહુ જ બધા CP મસલ્સની અંદર ઓલરેડી અવેલેબલ હોય છે. Plenty of CP is available in resting muscle.
in the presence of the enzyme creatine phosphotransferase, okay, in the presence of enzyme creatine phosphotransferase, high energy phosphate is released from the creatine phosphate. The reaction is called the Lohmann's reaction. એટલે કે શું કહે છે બેઝિકલી કે સીપી જે છે એ કયા એન્ઝાઇમ દ્વારા આપણને મળશે? સીપીમાંથી ફોસ્ફેટ જે આપણે જોઈએ છે, ક્રિએટિન ફોસ્ફેટ છે, એમાંથી ફોસ્ફેટ આપણે બહાર કાઢવું છે, તો એ બેઝિકલી હેલ્પ કોણ કરશે? તો આ એન્ઝાઇમ ક્રિએટિન ફોસ્ફોટ્રાન્સફરેઝ, બરાબર, ફોસ્ફેટને ટ્રાન્સફર કરવાવાળો, ક્રિએટિનિન ફોસ્ફેટમાંથી ફોસ્ફેટને ટ્રાન્સફર કરવાવાળો, એટલા માટે એનું નામ પડ્યું ક્રિએટિન ફોસ્ફોટ્રાન્સફરેઝ, બરાબર. યસ, તો એના દ્વારા આપણને એ સીપીમાંથી ફોસ્ફેટ મળશે અને એ ફોસ્ફેટ પછી એડીપી જોડે કમ્બાઈન થશે અને આપણને શું આપશે? એટીપી અને ક્રિએટિનાઇન આપશે. યસ, તો એડીપી પ્લસ સીપી ગીવ્સ એટીપી પ્લસ ક્રિએટિનાઇન. હવે આવે છે એનર્જી produced in this reaction is sufficient to maintain muscular contraction only for a few seconds. અગેન આપણે એવું છે કે આની અંદરથી જે આપણને એનર્જી મળશે એ પણ થોડી સેકન્ડ માટે જ આપણને અવેલેબલ હશે. સો એનર્જી produced in this reaction is sufficient to maintain muscular contraction only for few seconds. Creatine should be resynthesized into creatine phosphate, and this requires the presence of high energy phosphate. So the required amount of high energy phosphate radical is provided by the carbohydrate metabolism in the muscles. ચલો આ છે ને સોરી તમને ફિગર વાઇઝ બતાડીએ. ચલો માયોસિનનું હેડ છે, બરાબર, એને કોન્સ્ટન્ટ શેની રિક્વાયરમેન્ટ છે? એટીપીની રિક્વાયરમેન્ટ છે. એટીપી એ વાપરતો જ જાય છે, એ વાપરીને શું બનાવે છે? એડીપી બનાવે છે અને ઇનઓર્ગેનિક ફોસ્ફેટ બનાવે છે. હવે પાછું આપણે આ એડીપીનો તો રીયુઝ કરી લઈશું, બરાબર. તો આ એડીપીને એડીપી પ્લસ એને ફોસ્ફેટ જોડે એડ કરવાનો છે, પણ આ ફોસ્ફેટ નકામો છે, ઇનઓર્ગેનિક ફોસ્ફેટ. એને કયો ફોસ્ફેટ જોઈશે? હાઈ એનર્જીવાળો ફોસ્ફેટ રેડિકલ જોઈશે. તો એ આપણને ક્યાંથી મળશે? તો બોડીની અંદર અરે મસલ્સની અંદર બહુ જ બધા સીપી અવેલેબલ છે. સીપી સ્ટેન્ડ ફોર ક્રિએટિન ફોસ્ફેટ, બરાબર. એ ક્રિએટિન ફોસ્ફેટમાંથી આપણે ક્રિએટિન છૂટું પાડીશું અને ફોસ્ફેટને એડીપી જોડે ભેગા કરી દઈશું. તો એમાં આપણને શું મળશે ફાઇનલી? બરાબર, થોડું મેસી થઈ ગયું. યસ, તો આપણને શું આપશે? તો અગેન એટીપી બનાવી આપશે અને પ્લસ ક્રિએટિન બનાવશે, બરાબર. પી અહીંયા આવી ગયો, બરાબર. એટલે એડિનોસાઇડ 2 ફોસ્ફેટ હતા, તો હવે અહીં એડિનોસાઇડ 3 ફોસ્ફેટ થઈ ગયા, બરાબર. ટ્રાયફોસ્ફેટ થઈ ગયો અને ક્રિએટિનિન છૂટો રહી ગયો, બરાબર. હવે શું થશે? હવે આ પ્રોસેસ સીપી સપોઝ ચલો જેટલા હતા એ આપણે બધા વાપરી નાખ્યા. હવે શું? હવે ક્યાંથી લાવવાનો બીજો ફોસ્ફેટ? તો બીજો ફોસ્ફેટ જે પતી ગયો છે એટલે નવા આપણે સીપી બનાવવા પડશે. હવે તો સી એકલા ફરે છે, તો બીજો ફોસ્ફેટ લાવીને સીપી જોડે અટેચ ક્યાંથી, મીન્સ સીપી બનાવવું ક્યાંથી? તો હવે વાત આવે છે કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમની. કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમની અંદરથી આપણે હાઈ એનર્જીવાળો ફોસ્ફેટ લાવીશું અને અગેન નવા સીપી બનાવીશું. તો જે નવા સીપી બનાવીશું એની અંદરથી એ આપણે એડીપી જોડે કમ્બાઈન કરીને વધારે એટીપી બનાવી શકીશું, બરાબર. એ રીતની વારાફરતી વાત થાય છે. સો આટલો પેરેગ્રાફ ફરી વખત. સો સી energy produced in this reaction is sufficient to maintain muscular contraction only for few seconds. Creatine should be resynthesized into creatine phosphate, and this requires the presence of high energy phosphate. So the required amount of high energy phosphate radical is provided by the carbohydrate metabolism in the muscles, બરાબર. એટલે એ જે વધારાનો ફોસ્ફેટ છે એ આપણને કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમમાંથી મળવાનો છે. ઓકે, સો એના પછી આવે છે રીસિન્થેસિસ ઓફ
યસ, રીસિન્થેસિસ ઓફ એટીપી બાય કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમ. અત્યાર સુધી આપણે જોયું એ કઈ રીતનું હતું કે ભાઈ એટીપી બનાવીએ તો છે, પણ શેમાંથી બનાવીએ છીએ? તો ક્રિએટિનિન ફોસ્ફેટમાંથી બનાવતા હતા. હવે કાર્બોહાઈડ્રેટ સીપી આપણે બધું પૂરું કરી નાખ્યું, એકલા સી જ વધ્યા છે. તો એની જોડે હાઈ એનર્જી ફોસ્ફેટ જોઈન કરવાના છે, તો ક્યાંથી લાવવાના? કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમમાંથી લાવવાના. તો હવે આપણે એ જોઈએ છે કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમમાંથી આપણે એટીપી કઈ રીતે બનાવી શકીએ. સો કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમ સ્ટાર્ટ વિથ ધ catabolic reaction of glycogen in the muscles. આપણે વાત થઈ કે મસલ્સની અંદર પણ પહેલેથી થોડું ગ્લાયકોજન સ્ટોર રહેલું હોય છે. તો એ ગ્લાયકોજનના બ્રેકડાઉન કરવામાં આવે છે, બરાબર. કેટાબોલિક રિએક્શન, કેટાબોલિઝમ એટલે બ્રેકડાઉન કરવું. Carbohydrate metabolism start with the catabolic reaction of glycogen in the muscles. In resting muscles, an adequate amount of glycogen is stored in the sarcoplasm. Sarcoplasm ની અંદર ઘણા પ્રમાણની અંદર ગ્લાયકોજન રહેલું છે. Each molecule of glycogen undergoes catabolism. દરેકે દરેક ગ્લાયકોજનનું મોલેક્યુલ એ કેટાબોલિઝમની પ્રોસેસની અંદર જાય છે ટુ પ્રોડ્યુસ એટીપી બનાવવા માટે. The energy liberated during the catabolism of glycogen can cause muscular contraction for a longer period. Once again, the energy liberated during the catabolism of glycogen can cause muscle contraction for a longer period. પેલા બધામાં એકદમ ખાલી few seconds માટે જ ક્રિએટ થઈ શકતું હતું, પણ જે એનર્જી આપણને ગ્લાયકોજનના બ્રેકડાઉનમાંથી મળે છે, તો એવા કોન્ટ્રેક્શનને આપણે લાંબો સમય સુધી પકડી રાખી શકીએ છીએ. સો દેટ કોન્ટ્રેક્શન વિલ લાસ્ટ ફોર લોંગર. વન્સ અગેન, ધ એનર્જી લિબરેટેડ ડ્યુરિંગ ધ catabolism of glycogen can cause muscular contraction for a longer period. The first stage of catabolism of glycogen is via the glycolysis. બરાબર, ગ્લાયકોજનનું બ્રેકડાઉન, દેટ ઇઝ ગ્લાયકોલાઇસિસ. કોઈપણ વસ્તુની પાછળ લાઇસિસ લાગે એટલે એના બ્રેકડાઉનની વાત કરી રહ્યા છે. ઇટ ઇઝ કોલ્ડ ગ્લાયકોલિટિક પાથવે ઓર એમ્ડેન-મેયરહોફ પાથવે. બરાબર, ફિગર 31.10. વેઇટ, ઓકે, ચલો પહેલાં આપણે વાંચી લઈએ છીએ, પછી ફિગર જોઈએ. ઓ, આપણી આ ફિગર રહી ગઈ હતી ને, ઉભા રહો, ચલો જોઈ લો. હા, તો બેઝિકલી છે શું? ધ સિક્વન્સ ઓફ ઇવેન્ટ ડ્યુરિંગ ધ મસ્ક્યુલર રિલેક્સેશનની વાત હતી કે કઈ રીતે મસલ્સ રિલેક્સ થતો હતો. તો સૌથી પહેલાં શું થતું હતું? પમ્પિંગ ઓફ કેલ્શિયમ આયન ઇન્ટુ એલ ટિબ્યુલ્સ. જે કેલ્શિયમ કોન્ટ્રેક્શનના ટાઈમ વખતે એલ ટિબ્યુલ્સમાંથી આવ્યા હતા બધા સાર્કોપ્લાઝમમાં, એ બધા જ કેલ્શિયમ હવે ધીરે ધીરે પાછા જવા લાગે છે. સો પમ્પિંગ ઓફ કેલ્શિયમ ઇન્ટુ એલ ટિબ્યુલ્સ પાછા ફેંકીએ છીએ આપણે. ડિક્રીઝ ઇન ધ સાર્કોપ્લાઝમિક કેલ્શિયમ કન્ટેન્ટ. હવે જે સાર્કોપ્લાઝમની અંદર કેલ્શિયમ હતું એ બધું એલ ટિબ્યુલ્સમાં જતું રહ્યું, તો અંદરનું જે કન્ટેન્ટ હતું સાર્કોપ્લાઝમમાં રહેલું કેલ્શિયમ ઓછું થઈ ગયું. એ ઓછું થવાના લીધે રિલીઝ ઓફ કેલ્શિયમ આયન ફ્રોમ ધ ટ્રોપોનિન સી. હવે જે પેલું વધારે પડતું કેલ્શિયમ આવી ગયું હતું, તો એ વધારે કેલ્શિયમ ક્યાં આગળ જઈને અટેચ થઈ ગયું હતું? ટ્રોપોમાયોસિનની ચેનની ઉપર રહેલા ટ્રોપોનિન ઉપર. તો હવે ભાઈ સાર્કોપ્લાઝમ મેં કીધું કે ભાઈ મારી જોડે વધારે હતા કેલ્શિયમ ત્યારે મેં તને આપ્યા હતા, હવે મારી જોડે ઓછા થઈ ગયા, તો લાય મારા કેલ્શિયમ પાછા. એટલે એ રીતે ટ્રોપોનિન સીમાંથી જે કેલ્શિયમ અટેચ હતા એ બધા પાછા સાર્કોપ્લાઝમમાં આવી ગયા. એટલા માટે રિલીઝ ઓફ કેલ્શિયમ આયન ફ્રોમ ધ ટ્રોપોનિન સી. પછી શું થયું? તો ડિટેચમેન્ટ ઓફ માયોસિન હેડ ફ્રોમ એફ એક્ટિન. હવે એફ એક્ટિનની જે એક્ટિવ સાઇટ હતી એને ખુલ્લી કોણે પાડી હતી? તો ટ્રોપોમાયોસિન હટી ગયું હતું એટલા માટે ખુલ્લી પડી હતી. ટ્રોપોમાયોસિન કેમ હટ્યું હતું? કારણ કે કેલ્શિયમ આયન હતા એ ટ્રોપોનિન સી જોડે જઈને અટેચ થઈ ગયા હતા. હવે એ અટેચમેન્ટ છૂટું થઈ ગયું, તો પાછા ટ્રોપોમાયોસિન પોતાની જગ્યાએ આવી ગયા, તો એના લીધે પાછું શું કવર થઈ ગયું? તો જે એક્ટિવ સાઇટ હતી, એફ એક્ટિનની જે એક્ટિવ સાઇટ હતી જ્યાં આગળ માયોસિન ચોંટેલા હતા, એ પાછું કવર થઈ ગયું. એટલા માટે માયોસિનનું ત્યાંથી ડિટેચમેન્ટ થઈ ગયું. સો ડિટેચમેન્ટ ઓફ માયોસિન હેડ ફ્રોમ એફ એક્ટિન, અને એના લીધે મસ્ક્યુલર રિલેક્સેશન થયું. બરાબર, સો એ ફિગર કમ્પ્લીટ. આપણે ક્યાં આગળ હતા? યસ, હવે વાત આવે છે ગ્લાયકોલિસિસની. બરાબર, વેઇટ. અરે યસ, ગ્લાયકોલિસિસ. પણ આ લેક્ચરમાં આપણે આટલા સુધી રાખીએ છીએ. ગ્લાયકોલિસિસ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કન્ટિન્યુ કરીશું. ઓકે, ત્યાં સુધી કંઈ ક્વેશ્ચન, કંઈ ડાઉટ, પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો.
બાકી મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ. ટિલ ધેન બાય.